नमस्कार विद्यार्थी मित्रों, ज्ञान मंदिर विद्यापीठ महुआ वीडियो लेक्चर में आप सौनु हार्दिक स्वागत है। तो विद्यार्थी मित्रों, आज आप धोरण 11 कॉमर्स में विषय वाणिज्य व्यवस्था और संचालन विषय अभ्यास करवानो छे। तो विद्यार्थी मित्रों, चेप्टर नंबर 2 धंधाकीय सेवाओं भाग 1 विषय अपने अभ्यास करी रहा छे। तो विद्यार्थी मित्रों, खास करीने दरेक धंधाकीय एकम में पछी वस्तु होय के सेवा होय, वस्तु अने सेवाना उत्पादन में एक स्थले थी बीजा स्थले पहोंचाड़वा माटे, ग्राहक सुधी पहोंचाड़वा माटे आपणे प्रवृत्ति करवामां आवे छे। अने कोई पण वस्तु अने सेवानुं उत्पादन करवा माटे आपणे मात्र ने मात्र तेमनी जे सहायक सेवाओ छे वाणिज्यनी दरेक सहायक सेवाओ जरूरी छे। एटला माटे अर्थतंत्र में आ जे वाणिज्यनी सहायक सेवाओ छे एमनो महत्व खूब ज वधारे प्रमाण में छे। तो आजना आधुनिक टेक्नोलॉजी वाला युग में, हरीफाई वाला युग में ज्यारे विश्व एक बजार बनी गयू छे, तेवी परिस्थितिनी अंदर आपणा धंधाकीय एकमने चलावा माटे, टकावा माटे अने दरेक परिस्थितिनो सामनो करवा माटे आपणे वाणिज्यनी सहायक सेवाओ छे ये जरूरी बने छे। अने आ ज सहायक सेवाओ साथे धंधाकीय एकमने जोड़वामां आवे छे। तो टूंकमां धंधाकीय एकमने सफलता तरफ लई जवा माटे, ध्येयने प्राप्त करवा माटे वाणिज्यनी सहायक सेवानी जरूर पड़े। जेवी बैंक, आड़तियो, वीमो, टपाल सेवा, संदेशा व्यवहार, आ तमाम सेवाओं, वाहन व्यवहार, तमाम सेवाओं वाणिज्यनी सहायक सेवाओं छे। अने ए आपड़ा एकमनी अंदर पछी वस्तुनो एकम होय के सेवाना एकम होय, दरेक क्षेत्रनी अंदर, दरेक एकमनी अंदर जरूरी बने छे। तो आजना समयनी अंदर ज्यारे विश्व एक बजार बनी गयुं छे अने ए विश्वनी अंदर आपणे कोई पण सेवा अथवा तो कोईपण वस्तुनुं उत्पादन करवुं होय त्यारे आपणे आ सेवानुं महत्व वधतुं जाय छे। अने ए सेवा छे ई सेवा आपणने उपयोगी बने छे। एमांनी खास सेवानी आपणे वात करी हती, वीमो। तो विद्यार्थी मित्रों, धंधाकीय एकमनी अंदर कोईपण वस्तुनुं उत्पादन आपणे करीए, ए वस्तुनुं उत्पादन आपणे खूब ज मोटा प्रमाणमां करता होय छे। केवा प्रमाणमां करता होईए छीए? मोटा प्रमाणमां करता होईए छीए। तो ये मोटा प्रमाण में जारे वस्तुनु उत्पादन करवामां आवे त्यारे एमां खूब ज मोटा प्रमाण में जोखम जोवा मळे छे। कारण के मोटा पाया पर साधनों, मशीनरी, यंत्रों, काचो माल, जमीन, मकान, गोदाम, आ तमाम बाबतों से एकी साथे आपणे वसावता होईए छे। तो विद्यार्थी मित्रों, जारे आ तमाम बाबतोनी अंदर मोटा पाया पर उत्पादन करवामां आवे तो ए मोटा पाया पर उत्पादन करवामां आवे तो घणी वखत आपणे ए वस्तु, ए सेवा गोदामनी अंदर तेमनी जाळवणी करता होय, साचवता होय त्यारे अनेक प्रकारना नुकसानो, जोखमो थता होय छे। तो ए जोखम अने नुकसाननी सामे टकी रहेवा माटे वाणिज्યની જે સહાયક સેવા છે વીમો, એ વીમો આપણને ખૂબ જ ઉપયોગી બને છે। તો વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત કે કોઈપણ નુકસાન અને વળતરની સામે, જોખમની સામે વળતર મેળવવાના આશયથી નિશ્ચિત કરેલા દરે રકમ ભરવામાં આવે છે। અને એ રકમની સામે કોઈપણ નુકસાન અથવા તો જોખમ થાય તો તેની સામે ભરપાઈ કરવા માટે જ્યારે બે પક્ષકારો લેખિતની અંદર કરાર કરે તો એ કરારને આપણે વીમા તરીકે ઓળખવામાં આવે છે। તો એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર આ વીમો છે એ ધંધાકીય એકમ માટે, સેવાકીય એકમ માટે નહીં પરંતુ લોકો માટે પણ ઉપયોગી છે। એટલા માટે ધંધાકીય એકમની સ્વરૂપની અંદર વીમાનો વ્યાપ વધતા આજના સમયની અંદર લોકોની અંદર પણ વીમો જોવા મળે છે। કારણ કે જ્યારે કોઈ પણ માણસનો જન્મ થાય છે, એ માણસનું મૃત્યુ કઈ રીતે થશે એ આ સૃષ્ટિ ઉપર નક્કી નથી, એટલા માટે તેના પરિવારને આપત્તિની સામે થોડા ઘણા અંશે રક્ષણ મળી રહે તેવા હેતુથી આજના સમયની અંદર વીમાનો વ્યાપ વધ્યો છે। કોઈ વ્યક્તિ વીમોથી બચતના સ્વરૂપમાં, કોઈ વ્યક્તિ જોખમના સ્વરૂપમાં, કોઈ વ્યક્તિ અકસ્માતના સ્વરૂપમાં અલગ અલગ રીતે પોતાના જોખમ, નુકસાનની સામે રક્ષણ મેળવવા માટે વીમો છે ઉતરાવતા હોય છે। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એ જ વીમાના પ્રકારો
केवा अने क्या स्वरूप में जोवा मळे छे तेना विशे अभ्यास करवानो छे। तो विद्यार्थी मित्रों खास करीने विमाना जे प्रकारों छे ए प्रकारोनी अंदर सौ प्रथम तेना मुख्य बे प्रकारों छे। एक तो जीवन वीमो एटले के माणसनी माटे माणसनी जिंदगी माटे जे वीमो उतरवामां आवे ने तेने आपणे जीवनना वीमा तरीके ओळखवामां आवे छे। अने बीजो सामान्य वीमो, आवी रीते वीमाना मुख्य बे प्रकारो पड़े छे, एक जीवन वीमो अने एक सामान्य वीमो। जीवन वीमानी अंदर बे प्रकारो आपणने जोवा मळे छे, एक तो जिंदगीनो वीमो, जे व्यक्तिनी जिंदगी होय ने ए जिंदगीना ए व्यक्तिना मृत्यु पछी तेमना वारसदार ने वीमानी जे रकम मळवापात्र होय तेने आपणे जिंदगीना वीमा विशे अथवा तो जिंदगीना वीमा तरीके ओळखवामां आवे छे। अने एक हयातीनो वीमो, ए व्यक्ति हयात होय अने जे वीमानी रकम भरवामां आवी होय ए रकम प्रमाणे तेने वीमो छे मळवापात्र होय। तो आवी रीते जीवन वीमो छे ए जीवन वीमाना बे प्रकारो, जिंदगीनो वीमो અને હયાતીનો વીમો। જ્યારે સામાન્ય વીમાના જે પ્રકારો છે એ પ્રકારોની આપણે વાત કરીએ તો માલ હેરફેરનો વીમો, આગનો વીમો અને અન્ય વીમો। આવી રીતે સામાન્ય વીમાની અંદર મુખ્ય ત્રણ પ્રકારો પડે છે, માલ હેરફેરનો વીમો, આગનો વીમો અને અન્ય વીમો। તો આપ સૌ લોકો જાણો છો કે સામાન્ય વીમાની અંદર માલ હેરફેરનો વીમો છે એ વીમો આપણા ધંધાકીય એકમ માટે ઉપયોગી થતો હશે। બીજો આગનો વીમો, કોઈપણ વસ્તુનું આપણે ઉત્પાદન કરીએ તો એ વસ્તુની અંદર ઘણી વખત આગ લાગે, બળી જાય, નુકસાન પામે તેના માટે હશે। અને હવે પછીનો ત્રીજો પોઈન્ટ છે અન્ય વીમો। તો વિદ્યાર્થી મિત્રો અન્ય વીમાની અંદર પણ ઘણા બધા પ્રકારો છે અન્ય વીમાના, એ અન્ય વીમાના પ્રકારો આપણે જોવાના છે। નફા નુકસાનનો વીમો, સ્વાસ્થ્યનો વીમો, લૂંટફાટનો વીમો, આવી રીતે આપણને આ બધા છે ને વીમા આપણને જોવા મળે છે, આ બધા પ્રકારો છે। ઢોર અને ઢાકરનો વીમો, સમૂહ વીમો, રમતગમતનો વીમો, વાહન વ્યવહારનો વીમો, શાકનો વીમો, ત્રાહિત પક્ષનો વીમો, છેતરપિંડીનો વીમો, અકસ્માત સમયનો વીમો, કુદરતી આપત્તિ સામેનો વીમો, કામદાર વળતરનો વીમો। તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે આ બધા વીમાના જે પ્રકારો છે એ સામાન્ય વીમાના પ્રકારો આપણને જોવા મળે છે। તો ટૂંકમાં વીમાના બે મુખ્ય પ્રકારો સાથે વીમો છે એ વીમાના પ્રકારો પડે છે, અને એ પ્રકારો દ્વારા આપણા જરૂરિયાત મુજબ માણસ માટે પણ અને આપણા ધંધાકીય એકમ માટે પણ, આપણા ઉદ્યોગો માટે પણ, આપણા સેવા માટે પણ આપણે વીમો છે વીમો આપણે લઈ શકતા હોય છે અથવા તો ઉતારવામાં આવે છે। તો જ્યારે બે પક્ષકારો સાથે જોખમ અને નુકસાન થાય, એ નુકસાન અને જોખમના વળતર સામે યોગ્ય વળતર મેળવવાના હેતુથી જે વીમો ઉતરવામાં આવે તેને આપણે વીમો તરીકે અથવા તો વીમા તરીકે ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા જે વીમાના પ્રકારોના નામ જોયા એ તમામ પ્રકારો વિશે આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક અભ્યાસ કરવાનો છે અને તેમના વિશે આપણે માહિતી મેળવવાની છે। તો વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ પહેલાં આપણે જીવન વીમાની અંદર જે બે પ્રકારો પડે છે એ પ્રકારો વિશે માહિતી મેળવીએ। તો એ પ્રકારની અંદર જીવન વીમાની અંદર બે પ્રકારો પડતા હતા, ખાસ કરીને જિંદગીનો વીમો અને એક હયાતીનો વીમો। તો વિદ્યાર્થી મિત્રો જિંદગીનો વીમો કોને કહેવાય તેના વિશે આપણે માહિતી મેળવીએ। તો ખાસ કરીને જે વ્યક્તિનો વીમો લીધો હોય, બરાબર છે ને, જે વ્યક્તિનો વીમો લીધો હોય તે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે તેમના વારસદારને વીમા કંપની નક્કી કરેલી રકમ ચૂકવવાનું વચન આપે તો તેવા કરારને આપણે જિંદગીના વીમા તરીકે ઓળખવામાં આવે છે। વીમો ઉતરાવનાર વ્યક્તિ નક્કી કરેલા પ્રીમિયમની નક્કી કરેલી રકમ સમયાંતરે અને આજીવન ભરે છે। તો ફરી એક વખત જે વ્યક્તિ હોય ને એ વ્યક્તિનો વીમો લેવામાં આવે છે, પછી તે વ્યક્તિનું મૃત્યુ થાય, શું થાય, મૃત્યુ એટલે કે એ વ્યક્તિનું મૃત્યુ થાય, તેનો જીવનનો અંત આવે ત્યારે તેના વારસદારને, કોને, વારસદારને
जे रकम वीमा कंपनी हो ये वीमो उतारे छे, बराबर ने? तो वीमा कंपनी ए नक्की करेली रकम चूकवानुं वचन आपे तो ते वचन ने आपणे जिंदगीना वीमा तरीके ओळखवामां आवे छे। वीमा उतरवनार व्यक्ति नक्की करेलू प्रीमियम छे ने ए प्रीमियम भरवामां आवे छे अने नक्की करेलू प्रीमियम नक्की करेला समय सुधी आजीवन भरवामां आवे छे। तो आवी रीते विद्यार्थी मित्रों जिंदगीनो वीमो छे ई उतरवामां आवे छे। तो फरी एक वक्त जिंदगीनो वीमो कोने कहेवाय? तो के जे व्यक्तिनो वीमो लीधो होय ते व्यक्तिनो मृत्यु थाय त्यारे तेना वारसदार ने नक्की करेली वीमा रकम आपवानुं वचन वीमा कंपनी तरफथी आपवामां आवे अने तेना बदलामां प्रीमियम लेवामां आवे। तो नक्की करेला प्रीमियमे नक्की करेला समय सुधी आजीवन भरवामां आवे तो तेने आपणे जिंदगीना वीमा तरीके ओळखवामां आवे छे। तो विद्यार्थी मित्रों आप सौ लोको जाणो छो के जिंदगी छे ने एक अमूल्य छे, जिंदगी अमूल्य छे, तेनुं कोई मूल्य नथी। तो आवा अमूल्य समयनी अंदर आपणा वारसदारने आपणी जारे कमी वर्ताय अने आपणी जारे खोट जणाय तो ए खोटने पूरवा माटे आपणा वारसदारने मळवापात्र रकम वीमा कंपनी छे ई चूકવે છે। તો નક્કી થયેલી કિંમત પ્રમાણે વીમો ઉતરવામાં આવે છે અને પોતાની જિંદગીનું જે મૂલ્ય આંકે છે તે પોતાના વીમા પ્રીમિયમની ચૂકવવાની ક્ષમતાના આધારે વીમાની રકમ નક્કી કરે છે। આમ અહીં નુકસાન વર્તનનો સિદ્ધાંત અમલમાં મૂકાતો નથી, કારણ કે વ્યક્તિનું મૃત્યુ સમયે જો કારણ શંકાસ્પદ હોય અથવા તો વીમા કંપનીની પોલિસીની પૂરેપૂરી રકમ ચૂકવવામાં બંધાયેલી છે। તો આવી રીતે ફરી એક વખત આપણે વાત કરીએ જિંદગીના વીમા વિશે। જ્યારે વ્યક્તિ છે એ વ્યક્તિ વીમો ઉતરાવે અને પોતાના મૃત્યુ પછી તેના વારસદારને વીમાની અંદર નક્કી કરેલી રકમ છે એ રકમ પરત કરવાના વચનની સાથે પ્રીમિયમના સમયે જે રકમ ભરવામાં આવે એ રકમ આજીવન સુધી ભરેલી રકમને વીમા કંપની છે એ રકમ પરત કરે છે। તો વિદ્યાર્થી મિત્રો આપણી જિંદગી અમૂલ્ય છે, અમૂલ્ય જિંદગીની સામે આપણે આપણા ક્ષમતા પ્રમાણે વીમાની રકમ છે એ આપણે ભરતા હોઈએ છીએ। આપણી આવક એ આવકમાંથી બચત કરેલી હોય એ બચતની આપણે વીમા કંપનીની અંદર નક્કી કરેલા સમયાંતરે આપણે એ રકમ ભરતા હોય છે અને એ રકમ ઉપરથી આપણને આપણા વારસદારને નુકસાન વળતરના સિદ્ધાંતની સાથે એ રકમ ચૂકવવામાં આવે છે। તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો નુકસાન વળતરના સિદ્ધાંત સાથે ભરેલી રકમ છે એ ભરેલી રકમ જેને આપણે પ્રીમિયમ તરીકે ઓળખવામાં આવે છે એ પ્રીમિયમ વીમા કંપનીએ નક્કી કરેલી હોય ત્યાં સુધી આપણે એ સમય સુધી ભરવામાં આવે છે અને એ સમયની સાથે જ્યારે આપણું મૃત્યુ થાય તો એ નક્કી કરેલી રકમ આપણા વારસદારને મળવાપાત્ર છે। જો એ મૃત્યુ કોઈ શંકાસ્પદ હોય અથવા તો કોઈ એની અંદર કોઈ પણ જાતની શ્રતિ હોય તો પરિણામે અથવા તો વીમા કંપનીએ નક્કી કરેલી રકમ આપણે ભરવાપાત્ર ન હોય અથવા તો જે સમય સુધી ભરવાની હોય તે સમય સુધી ભરી ન હોય તો આપણને વીમો છે એ આપણા વારસદારને તે રકમ મળતી નથી। તો આવી રીતે જિંદગીનો વીમો છે એ વ્યક્તિ એમના વારસદારને ઉપયોગી થઈ શકે તેવી રીતે અમૂલ્ય મિલકતની સાથે જિંદગીનો વીમો છે એ ઉતરાવવામાં આવે છે। પછીનો પોઈન્ટ ઉપર આપણે વાત કરવાની છે હયાતી વીમો। કેવો વીમો? હયાત જ હોય તેવા વીમાને આપણે હયાતી વીમા તરીકે ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો આ વીમો છે ને એ વીમો પણ ખૂબ જ સરસ છે એ અને આ વીમો પણ વ્યક્તિ સાથે લોકોની સાથે જોડાયેલો છે। તો આવી રીતે લોકો છે એ પોતાની જિંદગીની અંદર બચત કરેલી હોય એ બચત કરેલી રકમ તેમની ક્ષમતા અનુસાર વીમાની અંદર રોકાણ કરે છે અને એ રોકાણ દ્વારા નક્કી કરેલી રકમની સાથે વીમો છે તેની રકમ ભરવામાં આવે છે અને એ રકમની સાથે કોઈ પણ જાતની અથવા તો કોઈ પણ જાતનો બનાવ બન્યો હોય અને એ બનાવની અંદર એ વ્યક્તિનું મૃત્યુ થાય તો એ મૃત્યુ સમયે તેની જેટલી રકમ હોય એ રકમ નક્કી કરેલા વ્યાજ વળતરની સાથે એ
એમના વારસદારને પરત કરવામાં આવે છે. હવે પછીના પોઈન્ટ ઉપર આપણે વાત કરીએ તો હયાતીનો વીમો. વ્યક્તિએ નક્કી કરેલી વીમાની મુદત પૂરી થાય ત્યારે તે વ્યક્તિને અથવા તો નક્કી કરેલી મુદત પૂરી થાય તે પહેલાં જો વ્યક્તિનું મૃત્યુ થાય તો તેમના વારસદારને નક્કી કરેલી રકમ વીમા કંપની ચૂકવવાનું વચન આપે છે. તેવા વીમાકરણને હયાતીનો વીમો કહેવામાં આવે છે. આ વચનના બદલામાં અવેજ તરીકે વીમો ઉતારનાર વ્યક્તિ નક્કી કરેલી પ્રીમિયમની રકમ નક્કી કરેલા સમયાંતરે નક્કી કરેલી મુદત સુધી ભરવાપાત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે હયાતી વીમાની વાત કરવાની છે કે હયાતી વીમો કોને કહેવાય. તો કે જે વ્યક્તિ છે એ વ્યક્તિ પોતાનો વીમો લે છે અથવા તો ઉતરાવે છે. એટલે આની અંદર પણ બે પક્ષકારો જોવા મળે છે. હવે આ વ્યક્તિ છે એ નક્કી કરેલી મુદત સુધી તેમને વીમાની રકમ ભરવી પડશે. આપણે એક અહીંયા સરસ મજાના ઉદાહરણ સાથે વાત કરીએ તો કે એક વ્યક્તિ છે એ વ્યક્તિની ઉંમર અત્યારે 25 વર્ષની છે. હવે તેમને એક વીમા કંપની પાસેથી વીમો લીધો છે. શું લીધો છે? વીમો લીધો છે. અને આ વીમાની રકમ છે દર વર્ષે 5,000 રૂપિયા ભરવાની છે. કેટલી ભરવાની છે? 5,000. હવે આ રકમ છે એ એમને અત્યારે એમની ઉંમર 25 વર્ષની છે અને બીજા 15 વર્ષ સુધી ભરવાની છે. કેટલા વર્ષ સુધી? તો એમને 15 વર્ષ સુધી 5,000 રૂપિયા ભરવા પડશે. હવે આ વ્યક્તિની ઉંમર 40 વર્ષની થશે ત્યારે તેમને નક્કી કરેલી જે રકમ છે એ રકમ ભરી છે, એ ભરેલી રકમ ઉપર તેમને યોગ્ય બોનસની સાથે તેમને તે રકમ વ્યાજ સહિત બોનસ સહિત પરત કરવામાં આવશે. અથવા તો આ વ્યક્તિ 40 વર્ષની ઉંમર સુધીમાં જો તેમનું મૃત્યુ થશે તો તેમના વારસદારને તે રકમ ચૂકવવામાં આવશે. તો આવી રીતે જે વીમો લેવામાં આવે છે તે વીમાને વિદ્યાર્થી મિત્રો આપણે હયાતીના વીમા તરીકે ઓળખવામાં આવે છે. તો આ વીમાની અંદર પણ સમયાંતરે જેટલો સમય આપણે નક્કી કર્યો હોય તે સમય સુધી નક્કી કરેલી વીમાની રકમ ભરવામાં આવે છે અને તેના ઉપર યોગ્ય સમયે આ એક વીમો છે ને બચત સ્વરૂપનો છે, હયાતી વ્યક્તિને પણ મળી શકે છે. તો જ્યારે હયાતી વ્યક્તિ પોતાના નક્કી કરેલા વર્ષો પૂર્ણ થાય ત્યારે તેમને એ રકમ મળવાપાત્ર છે. અથવા તો આ વ્યક્તિ છે એ વ્યક્તિનું નક્કી કરેલા સમય અનુસાર એ પહેલાં જ તેમનું મૃત્યુ થાય તો એ રકમ તેના વારસદારને મળવાપાત્ર છે અને બાકીનો જે વીમો હોય એ વીમો એમને ભરવો પડતો પણ નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વીમાના જે બે પ્રકારો છે એ પ્રકારોમાંથી ખાસ કરીને જીવન વીમાની અંદર આપણે જિંદગીનો વીમો અને હયાતીનો વીમો જે લોકોની સાથે જોડાયેલો છે તેમાં તેવા વીમા વિશે આપણે અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ જે જિંદગીનો વીમો છે ને એ જિંદગીનો વીમો માણસ માટે લોકો માટે ખૂબ જ મહત્ત્વનો છે. કારણ કે આ સૃષ્ટિમાં આ જમીન ઉપર જે લોકોનો જન્મ થાય છે તેમનું મૃત્યુ પણ નિશ્ચિત છે. તો જ્યારે નિશ્ચિત સમયની અંદર આપણું મૃત્યુ હોય તો એ મૃત્યુની અંદર જો આપણે આપણા વારસદારને અથવા તો આપણો જે હયાતી વીમો છે એ હયાતી વીમાની અંદર આપણને ઉપયોગી રકમ મળી શકે તેવા હેતુથી વીમો છે એ વીમો લેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને જિંદગીના વીમાની અંદર જિંદગીનો જે વીમો છે ને એ વીમાની અંદર અને હયાતીના વીમાની અંદર અનેક પ્રકારના જોખમો આપણને જોવા મળે છે. ઘણી વખત આપણે રસ્તા ઉપર જતા હોય તો આપણો અકસ્માત પણ થઈ શકે છે, એટેક પણ આવી શકે છે, હૃદય હુમલો પણ આવી શકે છે. તો આવી રીતે ઘણા બધા પ્રકારના જોખમોની સાથે આપણા જીવનની સાથે પણ જોખમો જોડાયેલા હોય છે. એ જોખમોની સામે આપણને અથવા તો આપણા પરિવારજનોને ઉપયોગી સહાય મળી શકે તેવા હેતુથી આપણે અગાઉથી વીમો છે એ વીમો ભરવામાં આવે છે અને એ વીમાની અંદર નક્કી કરેલા સમય સુધી નક્કી કરેલી રકમ ભરવામાં આવે છે અને એ રકમની સાથે વીમા પ્રીમિયમ છે વીમા પ્રીમિયમ તરીકે તેને આપણે ઓળખવામાં આવે છે અને એ વીમાનું પ્રીમિયમ આપણા જિંદગીના આપણા મૃત્યુ પછી અથવા તો આપણને અથવા તો આપણા વારસદારને એ રકમ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ સૌ લોકો જાણો છો કે એ જે રકમ આપણને મળવાપાત્ર હોય ને એ આપણા વ્યક્તિની સામે કાંઈ નથી,
परंतु ए मृत्यु नी सामे आपने जे रकम मळे छे ए रकम आपने उपयोगी बनी शके छे। तो आवी रीते उपयोगी बनी शके तेवा हेतु थी जिंदगी नो वीमो दरेक समय दरेक परिस्थिति प्रमाणे लेवामां आवे छे। अने ए वीमो छे ई आपणे आपणी क्षमता आपणी जे परिस्थिति आपणी जे आवक होय छे ई आवक प्रमाणे आपणे लेता होय छे। अने आ वीमानुं प्रीमियम विद्यार्थी मित्रो का तो वर्षनुं का तो छ मासिक का तो एक મહિનાનું અથવા કા તો ત્રણ મહિનાનું પણ હોઈ શકે। અને આવો વીમો છે એ આપણા હાલના સમયની અંદર ઘણા બધા વીમા કંપનીઓ છે એ ઉતારતી હોય છે। LIC છે, ICICI બેંક છે, પછી ઘણી બધી સંસ્થાઓ છે કે જે આવી રીતે વીમો છે એ ઉતારતી હોય છે અને પોતાની બચતો છે એ એકઠી કરી અને એ બચતની સામે નુકસાન વળતરનો જે સિદ્ધાંત પ્રમાણે વીમાનું પ્રીમિયમ છે એ પ્રીમિયમ પ્રમાણે રકમ ચૂકવતી હોય છે। તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને આપણે આપણી ક્ષમતા અનુસાર ખુદ આપણને ઉપયોગી થઈ શકે આપણા પરિવારને ઉપયોગી થઈ શકે તેવા હેતુથી વીમો લેવો ખૂબ જ જરૂરી છે। કારણ કે આપણો જે જીવ આપણે જો આપણું જે જન્મ છે એ જન્મ સમય પછી આપણું મૃત્યુ ક્યારે થવાનું છે કોઈ નક્કી હોતું નથી। તો આવા સમયે આવા જોખમ અને આવા નુકસાનની સમયે આપણને અથવા તો આપણા પરિવારને ઉપયોગી બની શકે તેવા હેતુથી વીમા કંપની દ્વારા વીમો અસ્તિત્વમાં આવ્યો છે અને આ સેવા છે એ ખૂબ જ ઉપયોગી છે। તો વિદ્યાર્થી મિત્રો આપણે આપણી ક્ષમતા અનુસાર આપણી બચત કરેલી રકમમાંથી આપણે નક્કી કરેલા સમય પ્રમાણે વીમો છે એ વીમો લેવામાં આવે છે અને તેના દ્વારા આપણને અથવા તો આપણા વારસદારને યોગ્ય રકમ મળી શકે તેવા હેતુથી વીમા કંપની આપણને વચન આપે છે અને એ વચન લેખિતમાં હોય છે જેને આપણે વીમા પોલિસી તરીકે ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને આપણે વીમાના જે પ્રકારો છે એ પ્રકારો જોયા અને જેની અંદર આપણે પહેલો પ્રકાર જીવનનો વીમો અને જીવનનો વીમો છે એની અંદર આપણે જિંદગીનો વીમો અને હયાતી વીમો આ બંને પ્રકારો વિશે આપણે અભ્યાસ કર્યો। હવે પછીના આગળના લેક્ચરમાં આપણે સામાન્ય વીમો કોને કહેવાય અને સામાન્ય વીમાના જેટલા પ્રકારો છે એ તમામ પ્રકારો વિશે અભ્યાસ કરીશું।